लाठी शहर नी सिविल हॉस्पिटल ने वतन प्रेमी सौराष्ट्र पटेल कल्चरल यूएसए तरफ थी बे ऑक्सीजन कॉन्सेंट्रेटर मशीन धारासभ्य श्री विरजीभाई ठुम्मर ना वरदहस्ते लोकार्पण कराया। अमेरिका स्थित सौराष्ट्र पटेल कल्चरल ग्रुप ना वतन प्रेमी दाता तरफ थी बे ऑक्सीजन कॉन्सेंट्रेटर मिशन लाठी शहर नी सिविल हॉस्पिटल ने अर्पण करता धारासभ्य श्री ठुम्मर अमरेली जिला पंचायत ना पूर्व प्रमुख जेनीबेन ठुम्मर एम के सावलिया तालुका कोग्रेस आंबाभाई काकड़िया लाठी शहर कोग्रेस ना अग्रणी विपक्ष नेता इत्याजभाई धीरुभाई धोळकिया सहित नी उपस्थिति मान अति अद्यतन ऑक्सीजन कॉन्सेंट्रेटर मिशन लोकार्पण प्रसंगे तालुका ब्लॉक हेल्थ ऑफिसर आर मकवाणा साहेब सिविल हॉस्पिटल ना मेडिकल ऑफिसर डो सिन्हा साहेब सिविल हॉस्पिटल स्टाफ जनहितार्थ उपयोग माटे अर्पण कर्या। जनसेवा माटे वतन थी दूरसदूर होवा छतां मादरे वतन नी भारे आवता उदारदिल दाताओनी दिलेरी ने बिरदावता स्थानिक अग्रणीओ द्वारा हॉस्पिटल ना डॉक्टर श्रीओ लेबटेक्निशियल एक्सरे फार्मास्यूटो पीडी स्टाफ नर्सिंग स्टाफ नी सेवा नी सराहना करी हती। सिविल नी उत्तम मानव सेवा बदल सर्वे ने धारासभ्य श्री ठुम्मरे शुभेच्छा पाठवी हती। महामारी ना कपराकाळ मान अविरत मानव सेवा माटे कामगिरी करता आरोग्य कर्मी नी तत्परता थी खूब खुशी व्यक्त करी हती। दामनगर नी धीरज मोरारजी अजमेरा हेल्थ सेंटर सिविल हॉस्पिटल ने वतन प्रेमी यू एस ए द्वारा सौराष्ट्र पटेल कल्चरल तरफ थी बे ऑक्सीजन कॉन्सेंट्रेटर मशीन धारासभ्य श्री विरजीभाई ठुम्मर ना वरदहस्ते अर्पण कराया। वतन प्रेमी अमेरिका स्थित सौराष्ट्र पटेल कल्चरल ग्रुप द्वारा बे ऑक्सीजन कॉन्सेंट्रेटर मिशन दामनगर शहर नी सिविल हॉस्पिटल ने अर्पण करता धारासभ्य श्री ठुम्मर अमरेली जिला पंचायत ना पूर्व प्रमुख जेनीबेन ठुम्मर एम के सावलिया तालुका कोग्रेस आंबाभाई काकड़िया रामजी भाई ईसामलिया नगर पालिका ना सदस्य श्रीओ सामाजिक स्वैच्छिक संस्थाओं अग्रणीओ वेपारीओनी विशाल उपस्थिति मान ऑक्सीजन कॉन्सेंट्रेटर मिशन लोकार्पण प्रसंगे हाजरी आपी हती। जनसेवा माटे वतन थी दूरसदूर होवा छतां मादरे वतन नी भारे आवता उदारदिल दाताओनी दिलेरी ने बिरदावता स्थानिक अग्रणीओ द्वारा हॉस्पिटल डॉक्टर श्री राठौर साहेब डो मलानी मैडम मेडिकल स्टाफ लेबटेक्निशियल एक्सरे फार्मास्यूटो ओपीडी स्टाफ नर्सिंग स्टाफ नी सेवा नी सराहना करी हती। दामनगर सिविल नी उत्तम सेवा बदल सर्वे ने धारासभ्य श्री ठुम्मरे शुभेच्छा पाठवी हती। महामारी ना कपराकाळ मान अविरत मानव सेवा माटे कामगिरी करता आरोग्य कर्मी नी तत्परता थी खूब खुशी व्यक्त करी हती। रिपोर्ट नटवलाल जे भाटिया। હા હવે હું ગઈને તમને રિક્વેસ્ટ કરી અને બધા લોકોએ એકઠા થઈ અને અહીંયા મદદ કરવા માટે પ્રયત્ન કર્યો પણ ઘટના એવી બની કે જર્મનીની અંદર આ મશીન બનતા હતા આખા વિશ્વની ડિમાન્ડ ત્યાં હતી એટલે ડિલિવરી મળવી મુશ્કેલ હતી એટલે એક મહિનો જેવો સમય ગયો। હવે અમરેલી જિલ્લા માટે કુલ એણે સૌરાષ્ટ્ર માટે 1147 મશીન પરચેઝ કર્યા છે પણ ડિલિવરી મોડી વળી મળે છે। પ્લેનની કાર્ગોની પણ ટ્રાન્સપોર્ટેશનનો પ્રશ્ન હતો આ મળ્યો અને અત્યારે આવ્યા છે। અમરેલી સિવિલમાં 50 મશીન કાર્યરત થઈ ગયા છે। અમે જિલ્લા પંચાયતમાં સાથે કામ કર્યું ભાઈ ભગવાનભાઈ કેશરબેન જીવરાજભાઈ સાવલિયા ટ્રસ્ટ મારફત અમેરિકા સ્થિત આપણા લોકો વસી રહ્યા છે અહીંનું હું નથી કહું એમને જે ગુજરાતને આવા ઓક્સિમીટરની ઓછી જરૂર પડે છે કોરોના મહામારી વાયરસ ટાઈમનો સરકાર પણ પહોંચી ન શકે ત્યારે આ પરિસ્થિતિ નિર્માણ થઈ દુનિયામાં ક્યાંય આ ઓક્સિમીટર મળતા નહોતા ત્યારે અમેરિકાથી ચિંતા કરી અને એમ કે સાવલિયા સર અમારા બેંકના એમડી રહી ચૂક્યા છે હું બેંકનો વાઇસ ચેરમેન પણ રહી ચૂક્યો છું જિલ્લા પંચાયતના સભ્યો સાથે હતા મને ફોન કર્યો બુદ્ધિભાઈ તમારા વિસ્તારમાં પણ અમે તમારા હસ્તે આવી સિવિલ હોસ્પિટલમાં દાન આપવામાં આવ્યું છે એના ભાગરૂપે આજે સિવિલ હોસ્પિટલ લાઠીને બે મશીન આપ્યું છે દામનગરને અમે એલોટ કરી દઈએ અને બાબરાને આવતીકાલ આપવાના છે આપણા વિસ્તાર ધારી લાઠી અને બાબરા વિસ્તારને 6 મશીન અમે આપવા છે જે ફોરેનના છે માણસનો 80 સુધી ઓક્સિજન થાય તો એમાં બચાવી શકાય એવી ક્ષમતા છે ઓક્સિજન અવેલેબલ નહોતો ઇન્ડસ્ટ્રીયલ ઓક્સિજન આપણે લેવું પડે પરિસ્થિતિ નિર્માણ થઈ ત્યારે કુદરતી ઓક્સિજન આપવા માટેના પ્રયાસો જે એનજીઓએ કર્યા છે એમનું અભિનંદન આપું છું
આ વિસ્તારના ધારાસભ્ય તરીકે સિવિલ હોસ્પિટલ કામગીરી કરી રહી છે. મારે તો અભિનંદન આપવા સ્ટાફ મિત્રો, મારે તો ફરિયાદ નથી આવતી એટલે અહીંયા કોઈ પ્રશ્ન નથી. પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર આપણા બધા છે, પ્રાથમિક થી અહીંયા હેલ્થ ઓફિસર મૂકવાના છે, એમની ત્યાં તરફથી પણ ડૉક્ટરોની મુશ્કેલી હોય. મહામારીમાં સગો દીકરો માને ન મળે, સગી માં દીકરાને ન મળે એ પરિસ્થિતિ છે, ત્યારે જો કોઈ અભિનંદન પાત્ર કામ કર્યું માણસને તત થઈ જાય પછી બચાવવું મુશ્કેલ છે. ગર્ભોપતિ માણસ તમે જુઓ, રમણભાઈ સાહેબ આપણા પૂર્વ સાંસદ એને કોઈ જાતની તકલીફ નહીં, એમના દીકરા લોયર, કેન્દ્ર સરકારમાં કામગીરી કરે એવા લોયર હોવા છતાં બચાવી દેશે. બાલજીભાઈ કોકરિયા માજી ધારાસભ્ય, પ્રતાપભાઈ વરુણ, મોહનભાઈ નાકરાણી જેવા રાજકીય, પૈસાની તકલીફ નહોતી અને બચી નથી શકા. ત્યારે આ અમેરિકા જઈએ આપણા બધા દાતાઓ યાદ કરીને મને ધારાસભ્ય યાદ કર્યો, હું એમને અભિનંદન આપું કે મારા વિસ્તારને પણ યાદ કર્યું, લાઠીને પણ યાદ કર્યું, જામનગરને પણ યાદ કર્યું, બાબરા ગરીબ વિસ્તાર પંચાલને પણ યાદ કરી. પણ મારી તો લાગણી છે, ભગવાન પાસે પ્રાર્થના છે કે કોઈને ઓક્સિજનની જરૂર જ ન પડે, પણ પડે ત્યારે મળતું નથી અને એમાં માટે આ સગવડતા ઊભી થઈ છે. ત્યારે સિવિલ હોસ્પિટલને એલોટ કરીએ છીએ, તમારા દેશનો ભવિષ્યમાં જણાવી અને લોકોને મદદરૂપ થવા માટેના આપના દ્વારા પૂરેપૂરા પ્રયાસો કરજો, પૂરેપૂરી મદદરૂપ થશો તેવી મારી લાગણી વ્યક્ત કરું છું. અને ભવિષ્યમાં આ સિવિલ હોસ્પિટલમાં કોઈ દર્દની કારણે હું નીતિભાઈને પણ મળ્યો કે અમારી જે મુશ્કેલીઓ છે, મને કે વિજયભાઈ તમારી જે સાચી મુશ્કેલીઓ છે મને મારી પાસે રજૂઆત કરજો. હું ડૉક્ટરને પણ વિનંતી કરું છું, ફાર્મસિસ્ટને પણ વિનંતી કરું છું, દવાની મુશ્કેલી પડતી હોય તો મને તમે માત્ર જાણ કરજો કે આટલી દવાની મુશ્કેલી છે, અવેલેબિલિટી નથી હોતી અત્યારે, તો મારો કદાચ ફોન જશે તો તમને ઝડપથી અવેલેબિલિટી થશે, તો આપણા વિસ્તારને આપણે ન્યાય આપી શકીએ. કારણ કે સિવિલ હોસ્પિટલને કેવી હોસ્પિટલ છે જેમાં સામાન્ય માણસ જે તક રોટલા ન ખાઈ શકતો, ગરીબ પેશન્ટ જો ક્યાંય પોતાનું કામ કરી શકતો હોય તો આપણી સિવિલ હોસ્પિટલ. રૂપિયા હોય એક મોટી હોસ્પિટલમાં જાય છે, રૂપિયા નથી જેની પાસે જવાનું ખાવાનું નથી એને મદદરૂપ થવાનું કામ કરતી આ હોસ્પિટલ. ત્યારે આવી દવાની મુશ્કેલી ન કરે એના માટે આ વિસ્તારના ધારાસભ્ય તરીકે વિકાસના કામોમાં અમારે કામગીરી કરવાની છે. અમને પણ દુઃખ થઈ ગયું છે કે આ કામગીરી કરવી પડે, પરંતુ માણસનું જો આરોગ્ય જળવાયું હશે તો રોડ ઉપર આવ્યું છું ને, આરોગ્ય જ નહીં જળવાયું હોય તો રોડ બિનાય હશે તો શું કરવાના છે. મોટી ટ્રેન ભગભગ આવતી છે પણ પેસેન્જર તો શું કરવાના છે. એટલે માણસનું આરોગ્ય જળવાય એના માટે અમે આ વખતે પ્રથમ અગ્રતા આપી છે. આ કાર્યક્રમમાં ઉપસ્થિત અંબાભાઈ, આપણા તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ, આપણા સંસદના બધા કોંગ્રેસના આગેવાનો, પૂર્વ પ્રમુખ જિલ્લા પંચાયતના જીનબેન ભાઈ, અમારા જયેશભાઈ પાટસિંગાના સરપંચ, તમે બધા ઉપસ્થિત થયા. ગરીબ માણસો માટે આપણો સ્ટાફ એટલે આપણો એટલે મતલબ મને માનનારા વ્યક્તિનો કહું કે કોઈ પણ મદદ સુધી આનો એવી સુવિધા મળીને કેશરબેન જીવરાજભાઈ સાવલિયા ટ્રસ્ટ મારફત અમેરિકા સ્થિત આપણા લોકો વસી રહ્યા છે. એમને જે ગુજરાતને આવા ઓક્સિમીટરની ઓછી જરૂર પડે છે, કોરોના મહામારી વાયરસ ટાઈમ સરકાર પણ પહોંચી ન શકે ત્યારે આ પરિસ્થિતિ નિર્માણ થઈ, દુનિયામાં ક્યાંય આ ઓક્સિમીટર મળતા નહોતા ત્યારે અમેરિકાથી ચિંતા કરી. અને એમ કે સાવલિયા સર અમારા બેંકના એમડી રહી ચૂક્યા છે, હું બેંકનો વાઇસ ચેરમેન પણ રહી ચૂક્યો છું, જિલ્લા પંચાયતના સભ્યો સાથે હતા. મને ફોન કર્યો, બીજીભાઈ તમારા વિસ્તારમાં પણ અમે તમારા હસ્તે આવી સિવિલ હોસ્પિટલમાં દાન આપવામાં આવ્યું છે. એના ભાગરૂપે આજે સિવિલ હોસ્પિટલ લાઠીને બે મશીન આપ્યું છે, દામનગરને અમે એલોટ કરી દઈએ અને બાબરાને આવતીકાલે આપવાના છે. આપણા વિસ્તાર ધારી લાઠી અને બાબરા વિસ્તારને છ મશીન અમે આપવા છે, જે ફોરેનના છે. માણસનો 80 સુધી ઓક્સિજન થાય તો એમાં બચાવી શકાય એવી ક્ષમતા છે. ઓક્સિજન અવેલેબલ નહોતો, ઇન્ડસ્ટ્રીયલ ઓક્સિજન આપણે લેવું પડે પરિસ્થિતિ નિર્માણ થઈ ત્યારે કુદરતી ઓક્સિજન આપવા માટેના પ્રયાસો જે એનજીઓએ કર્યા છે એમને હું અભિનંદન આપું છું. આ વિસ્તારના ધારાસભ્ય તરીકે સિવિલ હોસ્પિટલ કામગીરી કરી રહી છે, મારે તો અભિનંદન આપવા સ્ટાફ મિત્રો, મારે તો ફરિયાદ નથી આવતી એટલે અહીંયા કોઈ પ્રશ્ન નથી. પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર આપણા બધા છે, પ્રાથમિક થી અહીંયા હેલ્થ ઓફિસર મૂકવાના છે, એમની ત્યાં તરફથી પણ ડૉક્ટરોની મુશ્કેલી હોય. મહામારીમાં સગો દીકરો માને ન મળે, સગી માં દીકરાને ન મળે એ પરિસ્થિતિ છે, ત્યારે જો કોઈ અભિનંદન પાત્ર કામ કર્યું હોય માણસને તત થઈ જાય પછી બચાવવું મુશ્કેલ છે. ગર્ભોપતિ માણસ તમે જુઓ, રમણભાઈ સાહેબ આપણા પૂર્વ સાંસદ એને કોઈ જાતની તકલીફ નહીં, એમના દીકરા લોયર, કેન્દ્ર સરકારમાં કામગીરી કરે એવા લોયર હોવા છતાં બચાવી દેશે. બાલજીભાઈ કોકરિયા માજી ધારાસભ્ય, પ્રતાપભાઈ વરુણ, મોહનભાઈ નાકરાણી જેવા રાજકીય, પૈસાની તકલીફ નહોતી અને બચી નથી શકા. ત્યારે આ અમેરિકા જઈએ આપણા બધા દાતાઓ યાદ કરીને મને ધારાસભ્ય યાદ કર્યો, હું એમને અભિનંદન આપું છું કે મારા વિસ્તારને પણ યાદ કર્યું, લાઠીને પણ યાદ કર્યું, જામનગરને પણ યાદ કર્યું, બાબરા ગરીબ વિસ્તાર પંચાલને પણ યાદ કરી. પણ મારી તો લાગણી છે, ભગવાન પાસે પ્રાર્થના છે કે કોઈને ઓક્સિજનની જરૂર જ ન પડે,
પણ પડે ત્યારે મળતું નથી અને એમાં માટે આ સગવડતા ઊભી થઈ છે ત્યારે સિવિલ હોસ્પિટલને એલોટ કરીએ છીએ. તમારા દેશનું ભવિષ્યમાં જણાવી અને લોકોને મદદરૂપ થવા માટેના આપના દ્વારા પૂરેપૂરા પ્રયાસો કરજો, પૂરેપૂરી મદદરૂપ થશો તેવી મારી લાગણી વ્યક્ત કરું છું. અને ભવિષ્યમાં આ સિવિલ હોસ્પિટલમાં કોઈ દર્દની કારણે હું નીતિભાઈને પણ મળ્યો કે અમારી જે મુશ્કેલીઓ છે, મને કે વિજયભાઈ તમારી જે સાચી મુશ્કેલીઓ છે મને મારી પાસે રજૂઆત કરજો. હું ડૉક્ટરને પણ વિનંતી કરું છું, ફાર્મસિસ્ટને પણ વિનંતી કરું છું, દવાની મુશ્કેલી પડતી હોય તો મને તમે માત્ર જાણ કરજો કે આટલી દવાની મુશ્કેલી છે, અવેલેબિલિટી નથી હોતી અત્યારે, તો મારો કદાચ ફોન જશે તો તમને ઝડપથી અવેલેબિલિટી થશે, તો આપણા વિસ્તારને આપણે ન્યાય આપી શકીએ. કારણ કે સિવિલ હોસ્પિટલ એક એવી હોસ્પિટલ છે જેમાં સામાન્ય માણસ જે તક રોટલા ન ખાઈ શકતો, ગરીબ પેશન્ટ જો ક્યાંય પોતાનું કામ કરી શકતો તો આપણે સિવિલ હોસ્પિટલ રૂપિયા હોય એક મોટી હોસ્પિટલમાં જાય છે, રૂપિયા નથી જેની પાસે જવાનું ખાવાનું નથી એને મદદરૂપ થવાનું કામ કરતી આ હોસ્પિટલ. ત્યારે આવી દવાની મુશ્કેલી ન કરે એના માટે આ વિસ્તારના ધારાસભ્ય તરીકે વિકાસના કામોમાં અમારે કામગીરી કરવાની છે. અમને પણ દુઃખ થઈ ગયું છે કે આ કામગીરી કરી, પરંતુ માણસનું જો આરોગ્ય જળવાયું હશે તો રોડ ઉપર આવેલ છું ને, આરોગ્ય જ નહીં જળવાયું હોય તો રોડ બિનાય હશે તો શું કરવાના છે. મોટી ટ્રેન ભગભગ આવતી છે પણ પેસેન્જર તો શું કરવાના છે. એટલે માણસનું આરોગ્ય જળવાય એના માટે અમે આ વખતે પ્રથમ અગ્રતા આપી છે. આ કાર્યક્રમમાં ઉપસ્થિત અંબાભાઈ, આપણા તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ, આપણા સંસદના બધા કોંગ્રેસના આગેવાનો, પૂર્વ પ્રમુખ જિલ્લા પંચાયતના જીનબેન ભાઈ, તમારા જયેશભાઈ પાટસિંગાના સરપંચ, તમે બધા ઉપસ્થિત થયા. ગરીબ માણસો માટે આપણો સ્ટાફ, એટલે આપણો એટલે મતલબ મને માનનારા વ્યક્તિઓનો કહું કે કોઈ પણ મદદરૂપ થવાની હોય તો જરા પણ આપણે દુઃખ લગાડ્યા હોય એને મદદરૂપ થવા માટેના પ્રયાસો કરજો. સિંહના તેમનો બહુ પોઝિટિવ સ્વભાવ છે, ત્યારે ત્યારે હું પણ ફોન કરું છું, ઓછા ડિસ્ટર્બ કરું છું, અને ઓછા ડિસ્ટર્બ કરું છું એનો અર્થ એવો છે કે મારી ઓછી ફરિયાદ આવે છે કે લાઈટ વહી જાય તરત જ મને ફોન આવે છે કે વિજયભાઈ ધૂપણિયામાં ગઈ પછી બોલે હું ધૂપણિયા ફોન. એટલે લોકોની ફરિયાદ નથી આવતી એટલે અહીંયા સારું છે, અને એવું ને એવું સારું નહીં એવી લાગણી સાથે આ અર્પણ કરીએ છીએ, અને લોકો સુધી આનો એવી સુવિધા મળે, ઓક્સિજનની ઓછી જરૂર પડે એવી ભગવાન પાસે પ્રાર્થના.